Hello everybody, my name is Ashvin. In today's video, we are going to learn two prepositions at and by. આજના આપણા વિડીયોમાં આપણે શીખવાના છે બે પ્રપોઝિશન at અને by. તો આપણે શીખીએ એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણી પાસે છે at. atનો ગુજરાતીમાં મતલબ થાય છે એ અથવા તો ની તરફ, એવો ગુજરાતીમાં મતલબ થાય છે. atનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? ટાઈમ અને પ્લેસ બતાવવું હોય ત્યારે atનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કેવી રીતે યુઝ કરીએ છીએ એ જોઈએ. પહેલું વાક્ય છે હું 5 વાગે આવીશ. હું 5 વાગે આવીશ. આનું ઇંગ્લિશ થશે આઈ વિલ કમ એટ 5 o'clock. આઈ વિલ કમ એટ 5 o'clock. તો અહીંયા વાપર્યું છે એટ. બીજી વાક્ય છે હું તમારી ઓફિસે છું. હું તમારી ઓફિસ એ છું. તો ઇંગ્લિશમાં શું કહીશું? આઈ એમ એટ યોર ઓફિસ. આઈ એમ એટ યોર ઓફિસ. ત્રીજું વાક્ય છે આપણે 9 વાગે આનંદ પાર્ટી પ્લોટે મળીશું. તો ઉપરના બે વાક્યમાં આપણે જોયું કે પહેલું વાક્ય હતું હું 5 વાગે આવીશ. તો એ શું હતું? ટાઈમ બતાવવા માટે. બીજા વાક્યમાં પ્લેસ બતાવવા માટે. અને ત્રીજું વાક્ય છે આપણે 9 વાગે આનંદ પાર્ટી પ્લોટે મળીશું. અહીંયા ટાઈમ અને પ્લેસ બંને છે. તો હવે આપણે 9 વાગે આનંદ પાર્ટી પ્લોટે મળીશું. અને ઇંગ્લિશ કરવું હોય તો કહીશું વી વિલ મીટ. વી વિલ મીટ એટ આનંદ પાર્ટી પ્લોટ એટ 9 o'clock. વી વિલ મીટ એટ આનંદ પાર્ટી પ્લોટ એટ 9 o'clock. તો ટાઈમ પ્લેસ બંને બતાવ્યું છે. બોર્ડ સામે અથવા તો બોર્ડની તરફ જુઓ. બોર્ડ સામે જુઓ અથવા તો બોર્ડની તરફ જુઓ. એવું ઇંગ્લિશમાં કહેવું હોય તો આપણે કહીશું લુક એટ ધ બોર્ડ. લુક એટ ધ બોર્ડ. પછી તેની સામે જુઓ. તેની સામે જુઓ. ઇંગ્લિશમાં થશે લુક એટ હર. થશે લુક એટ હર. હું અંગ્રેજીમાં સારો છું. તો જ્યારે બી તમારે એવું કહેવું હોય કે હું કોઈ વસ્તુમાં સારો છું તો ત્યારે એટનો ઉપયોગ કરીને તમારે કહેવાનું છે. કેવી રીતે કહીએ છીએ? તો વાક્ય છે હું અંગ્રેજીમાં સારો છું. એનો ઇંગ્લિશ થાય છે આઈ એમ ગુડ એટ ઇંગ્લિશ. આઈ એમ ગુડ એટ ઇંગ્લિશ. તો આ રીતે ગુડ એટ ઇંગ્લિશ એવું બોલાશે. પછી હું અંગ્રેજી બોલવામાં સારો છું. તો હવે આ જે બીજું વાક્ય છે એમાં કેવું છે કે ક્રિયા આવે છે, બોલવાની ક્રિયા છે. એટલે આનું ઇંગ્લિશ થાય છે I am good at speaking English. I am good at speaking English. પછી એવું ના થાય કે I am good at speak English. Speak English નહીં. I am good at speaking English એવું થાય છે. સચિન ક્રિકેટમાં સારો છે એવું કહેવું હોય તો ઇંગ્લિશમાં કહીશું સચિન ઇઝ ગુડ એટ ક્રિકેટ. સચિન ઇઝ ગુડ એટ ક્રિકેટ. પછી સચિન ક્રિકેટ રમવામાં સારો છે. જો તમારે એવું કહેવું હોય તો આપણે શું કહીશું સચિન ઇઝ good at playing cricket. સચિન ઇઝ ગુડ એટ પ્લેઇંગ ક્રિકેટ. કારણ કે આ વાક્યમાં શું આવે છે? ક્રિયા આવે છે. એટલા માટે એટ પ્લેઇંગ ક્રિકેટ. એવું કહેવું હોય કે નેહા રસોઈ કરવામાં સારી છે તો આપણે ઇંગ્લિશમાં કહીશું નેહા ઇઝ ગુડ એટ કુકિંગ. શું કહીશું? નેહા ઇઝ ગુડ એટ કુકિંગ. તો આ રીતે આપણે યુઝ કરીએ છીએ એટનો. હવે આપણે જોઈએ બાય. તો બાયનો મતલબ થાય છે સુધીમાં, દ્વારાથી અથવા તો ની બાજુમાં. એવો બાયનો મતલબ થાય છે. તો વાક્ય છે હું 10 વાગ્યા સુધીમાં ત્યાં હોઈશ. હું 10 વાગ્યા સુધીમાં ત્યાં હોઈશ. સુધીમાં. તો આઈ વિલ બી ધેર બાય 10 o'clock. આઈ વિલ બી ધેર બાય 10 o'clock. તો આ રીતે ઇંગ્લિશ થાય છે. બીજું વાક્ય છે અમે ગાડીમાં આવીશું. અમે ગાડીમાં આવીશું. ગાડી દ્વારા આવીશું એવું કહેવું હોય તો ઇંગ્લિશમાં કહીશું વી વિલ કમ બાય કાર. વી વિલ કમ બાય કાર. તો આ રીતે બાય કાર, બાય ટ્રેન, બાય પ્લેન, બાય રોડ એવી રીતે બાય લગાડીને બોલાય છે. પણ જો તમારે એવું કહેવું હોય કે અમે ચાલતા આવીશું, અમે ચાલતા આવીશું તો આપણે શું કહીશું વી વિલ કમ બાય ફૂટ. નો, એવું નહીં કહીએ. વી વિલ કમ ઓન ફૂટ કહીશું. શું કહીશું? ઓન ફૂટ. વી વિલ કમ ઓન ફૂટ એવી રીતે વપરાય છે. મારે કાર્ડથી પૈસા ચૂકવવા છે. મારે કાર્ડથી પૈસા ચૂકવવા છે તો ઇંગ્લિશમાં શું કહીશું? આઈ વોન્ટ ટુ પે બાય કાર્ડ. આઈ વોન્ટ ટુ પે બાય કાર્ડ. તો ચેકથી બોલવું હોય તો બાય ચેક કહેવાશે. કેશથી બોલવું હોય તો બાય કેશ બોલાશે. ડેબિટ કાર્ડથી બોલવું હોય તો બાય ડેબિટ કાર્ડ. તો આવી રીતે બાયનો ઉપયોગ કરીએ છીએ. રાવણનું મોત રામ દ્વારા થયું હતું. આ જે વાક્ય છે એ પેસિવ વાક્ય છે. તો પેસિવ વાક્યમાં બી આપણે બાયનો યુઝ કરતા હોઈએ છીએ. તો ઇંગ્લિશ કેવી રીતે થાય? તો ઇંગ્લિશ થાય છે રાવણ વોઝ કિલ્ડ બાય રામ. રાવણ વોઝ કિલ્ડ બાય રામ. પેસિવ વાક્યમાં વપરાય છે. આ રૂમ સોનલબેન દ્વારા સાફ કરવામાં આવે છે. આ રૂમ સોનલબેન દ્વારા સાફ કરવામાં આવે છે એવું કહેવું હોય તો શું કહીશું? ધીસ રૂમ ઇઝ ક્લીન્ડ બાય સોનલબેન. ધીસ રૂમ ઇઝ ક્લીન્ડ બાય સોનલબેન. આપણે એક પેસિવ વાક્ય છે. નેહા બારીની બાજુમાં બેઠી છે. નેહા
બારીની બાજુમાં બેઠી છે એવું ઇંગ્લિશમાં કહેવું હોય તો આપણે કહીશું નેહા ઇઝ સિટિંગ બાય ધ વિન્ડો. નેહા ઇઝ સિટિંગ બાય ધ વિન્ડો એવું થાય છે. નદીની બાજુમાં એક સરસ હોટલ છે. નદીની બાજુમાં એક સરસ હોટલ છે તો ઇંગ્લિશમાં આપણે કહીશું ધેર ઇઝ અ લવલી હોટલ બાય ધ રિવર. ધેર ઇઝ અ લવલી હોટલ બાય ધ રિવર એવું ઇંગ્લિશ થાય છે. હવે જે લાસ્ટ વાક્ય છે એ થોડું અલગ છે. જનરલી લોકો ખોટું બોલતા હોય છે. જોઈએ કે તમને ખ્યાલ છે કે નહીં. તો વાક્ય છે તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એવું ઇંગ્લિશમાં બોલવું હોય તો તમે શું કહેશો? તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો જનરલી લોકો જવાબ આપતા હોય છે કે વોટ ઇઝ ધ ટાઈમ ઇન યોર વોચ. વોટ ઇઝ ધ ટાઈમ ઇન યોર વોચ. પણ એવું થતું નથી. બાયનો ઉપયોગ કરીને બોલાય છે વોટ ઇઝ ધ ટાઈમ બાય યોર વોચ એવું બોલાશે. શું બોલાશે? વોટ ઇઝ ધ ટાઈમ બાય યોર વોચ. તો આપણે અહીંયા શીખ્યા એટ અને બાય. તો આ રીતે તમે બંને પ્રેપોઝિશન્સનો ઉપયોગ કરી શકો છો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરી શકો છો. તમને કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટમાં લખી શકો છો. અને મેક શ્યોર કે તમે આ વિડીયો જે લોકોને શીખવાની જરૂર છે એની સાથે શેર કરો. અને થેન્ક યુ વન્સ અગેન. સી યુ ઇન નેક્સ્ટ વિડીયો. થેન્ક યુ સો મચ.